વિલેજ કિંગ 1 ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાઈ પણ તો આજે આપણે આવી ગયા છે શેમળા દાદાના અહીંયા આપણે તમને દેખાય છે કે આજે શેમળાનું ઝાડ અને આ શેમળાના ઝાડ વખતે આપણે વરસાદ કેવો થશે એ માટે આપણે આવેલા છે અને ક્યારે વરસાદ થશે તો તમને હમણાં બતાવું કે આ શેમળાના ઝાડ ઉપરથી એની કુંબળી ફૂટે ને એ કુંબળી ઉપરથી વરસાદનો અમી વર્તારવા કેવા કાઢતા હોય છે વર્ષોથી. અત્યારે 20 વર્ષથી આ શેમળાના ઝાડ ઉપર વર્તારો કાઢીએ છીએ તો હમણાં તમને આ શેમળાના ઝાડની કુંબળી તમને બતાવું અને પછી તમને કહું. આ તમે જોઈ રહ્યા છો કે શેમળાની ડાળ જે છે ડાળમાં કુંબળી ફૂટી ગઈ છે અને આ કુંબળી ફૂટે ત્યાર પછી વરસાદ 15 થી 20 દિવસની અંદર આવે છે. તો અત્યારે કુંબળી ફૂટી એના ઓછામાં ઓછા 10 દિવસ એવું થઈ ગયું છે એટલે આપણે વરસાદ સમયસર વાવણી લાયક વરસાદ છે એવું આ કુંબળી દ્વારા સૂચવે છે. તો પ્રથમ તો આપણે જે કુંબળી પેલી બાજુ પર ફૂટેલી છે આ બાજુ પર ફૂટેલી છે આખા દરેક ડાળખી ફૂટી ગયેલી છે એટલે વરસાદ આપણે બાજુમાં આવે એટલે ઓરો આવી ગયો છે એટલે આપણે 14-15 તારીખની આજુબાજુ વરસાદ વાવણી લાયક થાય. અહીંયા આપણે વર્ષોથી આ શેમળાના ઝાડ ઉપર જોતા આવીએ છીએ અને આ શેમળાનું ઝાડ ખેતરની વર્ષોથી છે અને અહીં અમે આ શેમળાને ઝાડને શેમળા દાદા તરીકે પણ ઓળખીએ છીએ. તો ચાલો આપણે પણ આજે તમને યુટ્યુબમાં પહેલી વખત આ શેમળાની કુંબળી ઉપરથી વરસાદ કેવો રહેશે એ માટે તમને અમે માહિતી આપવા માટે અહીંયા આવ્યો છું. અને આ શેમળાની કુંબળી એવું દર્શાવે કે વરસાદ આ વર્ષે પણ મધ્યમ વરસાદ થશે એટલે કે 40 થી 45 ઇંચ વરસાદ સરેરાશ વરસાદની શક્યતા રહેશે એવું પણ આ જે શેમળાની કુંબળી ઉપરથી જે રીતે ફોટો એ પ્રમાણે પણ દર્શાવે છે. તો સમગ્ર ગુજરાતની અંદર એક સાથે વરસાદ બધીમાં થશે એવું પણ આખી કુંબળી દ્વારા બતાવી રહ્યું છે. એટલે કોઈ એવો વિસ્તાર નહીં રહે કે અહીંયા વાવણી રહે વરસાદ નહીં થાય ને એટલા વિસ્તારમાં નહીં થાય. એક સરખો બધાને વરસાદ એક સાથે મળી જશે એટલે કે 15ની આજુબાજુ વાવણી લાયક વરસાદ આપણે મળી જશે. એટલે આજે પહેલી વખત તમને આ શેમળાના ઝાડ ઉપર તમને બતાવ્યું છે અને અમે આને શેમળા દાદા પણ તરીકે ઓળખીએ છીએ. તો આ ખેતરની વચ્ચે જો છે ખેતરની વચ્ચે આ ઝાડવું છે. ઘણા વર્ષોથી આ ઝાડવું લગભગ 50-60 વર્ષની આજુબાજુ તો આ ઝાડવા થઈ ગયા છે અને હું આ 20 વર્ષથી આ ઝાડવાની અનુમાન કરું છે વરસાદ કમ્પ્લીટ જ. તો આજનો વિડીયો અહીંથી તમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.